જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તમારું નામ છે અને ઘરે બેઠા તમારે મોબાઈલમાં તમારી ડિટેલ જોવી છે તો રજિસ્ટ્રેશન નંબર, બેનિફિશરી નંબર, એફટીઓ નંબર, પેમેન્ટ ડેટ, ઓર્ડર શીટ નંબર, એકાઉન્ટ નંબર, કેટલાનો હપ્તો જમા થયેલો છે, કેટલા હપ્તા જમા થયા છે અને કઈ તારીખે જમા થયેલ છે. જો કોઈ તમારા એકાઉન્ટ નંબરમાં જ ખરેખર જમા થયેલ છે કે બીજા કોઈના એકાઉન્ટ નંબરમાં જમા થયેલ છે તે જોવા માટે આ વિડીયો જુઓ. ગૂગલ ઓપન કરો, સર્ચ પર જાઓ અને લખો LAY/PMAYG. લખેલું જોઈ શકો છો. બેનિફિશિયરી વાળા પર ક્લિક કરો. પેલો ઓપ્શન આવે છે LAY/PMAYG બેનિફિશિયરી, તેના પર ક્લિક કરો. પછી આમાં પેલો બતાવે છે કે રજિસ્ટ્રેશન નંબર. તમે જોઈ શકો છો આ બધી ડિટેલ તમારી અંદર આવી ગઈ છે.